માટે ઉઈકો જદી ઓલો નામ હારું હોય ત્યારે તો હાવ ધણી થાય પણ આ ડુબરા દેહનું કોઈ ધણી ન થતી બાપની દેવી સાંભળ્યો કાક તમારો રુદિયો એના સામું રંગાયેલો હોવો જોઈએ ભાઈ કાક રમેશીએ દેવી આગળ આહુના પાયડા હશે ભાઈ એમ નામ દેવી નો સાંભળે મારો કાસો નિભાણો એ મારા બાપ ડોલું નો પડ્યો ભાગલો કે દીકરા જગત જાકારો દઈ દે પણ મેં સાવને બાવડું પકડ્યું હે ને અને દીકરા તો ઝુકે ઝુકની જો ખમાનો કેતી જાવ અને મારી અઢી વસ્તી મીટી નો બેહી જાવ તો મને બાપા દોલુની દેવીને મને સોટીલાની દેવીને મને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ બરી વસતી ને લૂંટાવતી ની શું મને મામણ સાવને તાનો માર્યો કે દીકરા કોઈ જો દવાખાને હાથ ખેખરીને મળી દે તેથી મારા હામો નમણો કર તો તારા મરદો દવાખાના ના પગથિયાનો સડું તો તું સાવન લંબા બાપ હજડીની દેવી બિજલા બિજુડીની દેવી કહેવાય જાજા દીકરા કોઈ માર માર કરતા આવે મને કારી નાંગડીને મને મેહડીને ત્રણ ટપોરા મારજે જો હવા વેતની નાંગડી મળી દીકરા જો દહનો કરવા માંડું તો મને પીપરિયાની મેહડીને ખોટ લાગે બાપ લોઠની રમનાની મરી કુકરી પેણ ના હાકાની દીવી એ દીકરા ફાહલામાંથી પેણ લઈને વિયો ગયો છે ને પણ જો એના હકર નો લઈ લઉં ને એ તો મને રાણી દેવી ને મને માસ કોતર ને મને ખોટ લાગે બાપ મને ખોટ લાગે બાપ હુરિયા મલટી બોવાલો શું મલટી ડાળીની મને ગેલ ને બોલાવો કે દીકરા તો મારા થાપાને ડાક લાગવા દઉં અને જો સાવનને મેળડી જો હાડા તંદી કાંડેથી ખાવા દઉં તો મને ટીડાણીની ગેલ ને મને ખોટ લાગે બાપ હે વાઢો જગમાલ આ તો ભાવનો કણુકો છે ભાઈ અને આજ હાતોલા પરિવારની આ મોજ છે અને રૂપિયા પૈસા તો રહી મળશે ભલા માણા આવું ટાણું કાલ નહીં જડ્યો એ લીલુડા વનમાં હાલો જગમાલ લીલુડા વનમાં હાલો
મને માં આ સરોવરનો કાંઠો બનીને બેઠી છે મારા બાપ કાર્યની દેવી કે જેના ભાગલાની માલિક કોણ એ મારી ભવાની જેવો ધણી બેઠો હોય જેદી આ ફુવા થાય પણ તેદી પહુડા હતા પહુડા કાઈ કતા કમની ખબર નથી પડતી કે મારી વસ્તી આ જળથી ઝીણાને પાણીથી પાતરા થઈને હાઈ લાવો અને જો કવેરાનો કાંટો લાગવા દઉં જો નંબરી શીખ ખાવા દઉં ને તો મને પૂર્વબીના કર ભાગલાની મને માં ભવાની ને મને ખોટ લાગી જાય બાપ માયા છોડતી ની તો એક દી ઓસિયાના જદી આહુડા પડવા દઉં કે મારા મનુષ્યા બટા હું ભવાની કેવી બોલી માંડું સાંભળ કે જગતની માલિકો માણાનો નહીં પણ આજ મારી ભવાની નો થઈ જા અને દીકરા જો કમોતે મરવા દઉં ને તો તારા વડવાની ભજલી તારા બાપની કમાઈની જેવી નથી બાપ આહુડા પડવા દઉં સો મને ઉગતાની દેવીના મને હરિભાઈની વસતી મને ઓળખી નહીં મારી નાત મારી વસ્તી મને ઓળખી નહીં નકર દીકરા ત્રાસ પરના ટીમે જો આ તૂટેલો વેલો નો હાથી દો તો મને હરિભાઈ ની મેળડીને ખોટ લાગે બાપ મારી ધોરી હડીના હળઘાલની દેવી ને કુકડા પાયરા કરોડ જમી ગયો મોકલો ઠાણ અને દીકરા તો 6 મહિને પેટમાં બાંકુ ન પડાવું ને તો મને ભાઈ બેસરીને ખોટ લાગી જાય હો વેણ જાય વેણ નો જદી વટાવ જવા દઉં જો મળી ગયો નગરમાં હવે કડાયલ અરે મધુકર બોલે મોરલો
બોલો હરિભાઈની જોડી બોલો હારે બેહી જાઓ બે હા હારે બેહી જાઓ એક જ માતા છે ને એક જ દેવી છે એમાં નોખા નોખા ક્યાં હે હા લાવો લઈ કે જગતની માલિક કોણ એ ઘુંગળની જગત છોડી ઈ વડવા એમ કે ભાઈ મોરબીની બજારની માલિકો આવે એ કૃષ્ણનગરની ઉપર જગત ઉપર તણબેગરાનું ધર્મ માંડ્યું મારી ઓસી મુડિયું નો દાડી ઈ મારા બાપ કરિયા નારદની દેવી મળે અમારી કોઈ એવી કમાઈ નથી પણ ઈ કોક વડવા જો કમાઈ કરીને ગયા હોય જો કુન પાથરીને ગયા હોય કે હે મારી નાથ આજ મારી વસ્તી એક શીપનું મોતીડું બની રાગ ગરીબ થઈને મને સાવરને ટપોરો મારે અને કાર્યની દેવી જો લેખ લખાવતા પાછી પડી જાવ ને તો મને હાથોલાની ચાઉન ને મને ખોટ લાગી જાય બાપ ભાવ તૂટવા દેતી ની આ ભાવ કેવાય ભાઈ કે જગતની માલિકો તમારી વસ્તી મુઠ્ઠી વાપરે છે ને અને દીકરા એક કણના જો 77 કણનો હિસાબ નો દેવરાવું તો જગતમાં મને કાર્ય નહીં દેવી ને મને મા સાવનને ખોટ લાગી જાય બાપ પછી ઉતારને જેને મેડીને મોહ જમ મળી પડે જમ પાડાના તેર તારા રદાર એ પછી વરના ઠુકો માંડને જતી લઈને તું માસાવાર મરી ઉગતાની દેવી મને પારકું મને પાથર મને નદીયા ધરતી મને લાગ્યો દેખાડો કે જાતા દીકરા જાગતા મહણિયામાં ફર અને કોઈ રાંડવે બાંધેલા કારણ આવે અને
દીકરા જો સોડાવતા પાછી પડી જાવ ને તો મને આ મેલડીને ખોટ લાગે બાપ, મેલડીને ખોટ લાગે બાપ. મને ઈ મને નેજારી મને ખોડિયાલ ને મને ટપોરાનો હોન. મારી ઉગતાની દીવી જગતની માલિક મળી તો ડહેલી નાગની છો. એ ફળિયાદની માલિકો દીકરા જે ત્રણ મેઘરા માંડ્યા ને કે મારા દીકરા કોઈ દુખીઓ આવે અને મારી કાર્યની દેવીનો દાણો દઈ દે અને હાડા હાથ વરણનું કારણ હોય દીકરા જો ઓરાવી ન મૂકું ને એ તો તમને હાથોલાની મેળવીને ખોટ લગાવો. મારી માટલના ઈ મંડાણની દેવી મારી ગરધરાની મારી ગાડી ખોડિયાર હો મલ દે મળી જદી કે પરમાર હમલ દે કે પરમાર થયા પતને પાંચ પાપડે પર હરી માથે ભીડી કેળા વાળ કે નાનપણમાં દીધો ને દીકરો પછી બુઢાપણમાં ખાનારો માંગુ ખોડિયાલ. આજ તું હોય ગમાની ખોડિયાલ જેવો ધણી બેઠીઓ અને જો ખમાનો કે એ તું તો ખોડિયાલ તને ખોટ પડે બાપ. જો મળી ગયો લાઈન કાપો ઈ કારવા ભેરવા રગતિયા કોયલા કમસિયા 12 વીર 52 વીર હે. અને આજ જો કગથરાના કુનમાં તું રગતીયો વીર બેઠો હોય જદી મારા બાપા જદી કહેલાનો જદી માને કે દીકરા કોઈ નવગ્રહ કારણ આવે અને મને કગથરાના વીરને મને યાદ કર અને જગતની માલિકો જો આવીને ઊભો ન રહું ને તો મને વીરને મને ખોટ લાગે બાપ. દેવી જદી ગેલી ના આગે ભાન જમ કોરિયું ભરી લે ને કાકડા ની તાર પછી આખડિયું જદી કરને વીરલાલ ગલા. ભાડલાના સોકની દેવી સુમન કગથરાની મન ગાડીને બોલાવો મળી સગમાલિયા માયા ખૂટી કે દીકરા ધન દોલત હંગુ વાલમ કરસી કટમ મેલે પણ છેલ્લા શ્વાસા લગી મારા દીકરા જો રેઠો મૂકું ને એ તો તમને ગાંડીને ખોટ લાગે બાપ. મારી ધરતીના માડેલા મંડાણની દેવી શું મને યાદી આ કરીને બોલાવો કે દીકરા કોઈ લાગ્યો લાગ માંડે અને જો લાગ્યો નો લાગ ઉપડવા દઉં ને મેળ જાય
મેણનો ઈ વટાવ જવા દઉં અને દીકરા ખમા બોલું જો એની માલિકો ખોટ પડવા દઉં ને એ તો તમને ઉગતાની દેવીને ખોટ લાગે બાપ દેવીને ખોટ લાગે બાપ. મને પાર કુપાદા કે દીકરા કોઈ જાગતું મહાન આવે અને અહીંયા સાસર પડને જો તારા રૂવાણા હમું જો હતો ને તો તમને ઉગતાની દેવીને ખોટ લાગે બાપ. મારી દરિયાના લોઢની રમનાની મારી બુડતા જહાજની તારનાર મને માં મને સિકોતર ને મને ટપોરાનો હોય કે દીકરા જો કોઈ મારી નિયાણી કોઈ મારી દીકરી ધા કરે અને આ હુડે જઈને ઊભી નો રહી જાવ ને એ તો તમને ગાડી સિકોતર ને ખોટ લાગે બાપ. મારી ધોરી હાડી ના હણખારની દેવી મારા બાપ દેવજી સાસજી નું ધરામ મારી પાને લીલા જ્યારે તોરણીયા લીમડો કાપી જાય ને ભાઈ લીલી ડોસી પડાઈ કરે કે મળી હાથ તો તારો તોરણીયો લીમડો કાપી ગયા કાલ તો તારી વસ્તીને મારીને વ્યા જશે. ક્યાં ગઈ મારા બાપ દેવલાની દેવી કે જાજા દીકરા જો ડાક પડવા દઉં ને એ તો મને બેસરીને ખોટ લાગે હો. હે વીરો લડતો આવે સરમારીઓ હે બાળો રાજા રે મારો બાળો રાજા. અને આજ ઈસનાળાની જગત ઉપર જો આજ આ વસ્તી માની રહી હોય અને સરમરીએ તું જાગી જવાબ નો દે તો જગતની માલિકો તું દાડો ન કહે બાપ. નીચે ભૂવા કેટલા બેઠા નજર કર લે. મન દૂધ કિયાના ઈ મન કુરની મન જને તાને કે દશરથ કેરો દરબાર જેની ઇન્દ્ર આશા કરે કે ભાઈ વગરનું ભેકાર લાગે ભાઈ કે કડવું ઓલા ભરતને લાગી ગયું તું કારણ ઈ રામને જદી એમ કહેવાય 14 વર્ષનો વનવાસ થયો ને ઈ ભાઈ નો ભાવ હતો કારણ અને અત્યારે સમય કેવો હે એક ભાઈ ને વનવાસ લાગી જાય તો બીજો મોજ કરતો હોય હારું નડતો ગયો દાદા બુઆ નડતો ગયો આપણે ભોગવી લ્યો ગાદી એ આગળ નતું ભાઈ નો ભાવ હતો કે મારા ભાઈ ને વનવાસ ને તો મને ભરત ને વનવાસ હોવો જોઈએ બા. આ રામ વગર ની અયોધ્યા હારી નો લાગે બડી આ તો કળજુગ નો પોરો છે જોજો. મારા બાપ નારાયણ ની દેવી મન દૂધ કિયાની મને સાવને બોલાવો કે મને નનુડા કદા જગત જાકારો દઈ દે પણ જો તારા બાપની દેવી જો તારા વડવાની દેવી જો તારું જાયલું બાવડું રેઢું મૂકું ને તો મને બાપા વડ નારાયણની દેવી ને મને સાવનને ખોટ લાગી જાય બાપ.
મારી નાથ મને ઉગતાની દેવીને બોલાવો કે દીકરા કોઈ કરકઠીએ કારણ આવે અને મને નાયણા થાળ ભરીને બાપ ટપોરો માર દીકરા જો કરકઠીએ કારણ ઓરાવતા પાછી પડી જાવ ને તો મને ઉગતાની દેવીને ખોટ લાગે હો જાને બુઆ જાતા ને હો મરી દરિયા ના લોઠની દેવી મરી પહેલી ધાની પોકનારી કે દીકરા કોઈ અગ્રી સીધે અને જો તલવાનો વેરવનો લઈ લઉં ને એ તો તમને સીધુડી ના ખોટ લાગે બાપ મરી થોરી ખારની દેવી મારા બાપ જેઠિયા બાળાનું ધરમ ખોટનો ધણીસો જોજે કે દીકરા તો મારા થાપાને ડાક લાગવા દઉં તો મને જેઠિયા બાળાની દેવીને ખોટ લાગે હો જો મળી ગયો કે 17 ગણા દેશ સહારી અરબો હરોગી કરોડોના કતલ ઘાણ કરી ઈસુડાના મેલની માલિકો સાવન હોતી હોય અરે મારી માતાજી જગતની માલિકો જેના વડવાની કમાઈ પડી હોય જેના બાપની દેવી જેના ઘરે કાંડે હોય ઈ સાવન આવીને વાતો મને કે ખમા ખમા મારી નાખ આ એક દાણ બોલાવું તો એકની ખાના જોવા પૂરા ન પડું ને તો મને છોટી રહી દેવીને ખોટ નાખજે બાપ મને મેલડીને બોલાવો જોઈએ માયા સોરતીની માયા અને દીકરા જો ખમાની માલિકો ખોટ પડવા દઉં ને તો જગતની માલિકો મને મેલડીને ખોટ લાગી જાય બાપ